वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवाननी, श्री हरे कृष्ण महाराजनी जय, श्री घनश्याम महाराजनी जय। कथा सांभळनारा बधा ज भक्तोने खूब भावथी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पूर्णवमु तरंग चौबीसमु सद्गुरु आधारानंद स्वामी आ तरंग में वैष्णव धर्मनी वात करे छे। राजद्वार से श्री हरि चलत भये जेही वार, हरिजन के भुवन फिरत ही आये पुरहे बहार। झिंझरमा दरबार खोड़ा भाई ने घेर महाराजे पधरामणी करी अने श्री हरि चालता थया। पछी गाम में बीजा हरिभक्तों ने घेर पधरामणी करी अने गामनी बहार उतारो हतो त्या पधारिया। कया गाम में महाराज छे? झिंझर गाम में दरबार खोड़ा भाई ने त्या महाराज बिराजमान छे। पधरामणी वगैरे करी गामनी बहार उतारो राख्यो छे त्या पधारिया छे। उतारा प्रति आये हरे सरतीर छाय रहाय, वट पीपर तरुताही के अश्व से उतरे आये। तळावना किनारा उपर वडलानी अने पीपरनी वृक्षोनी सुंदर छाया हती। त्यां आवीने अश्व उपरथी नीचे उतरिया, एक पलंग बिछावी दीधो, श्रीहरि तेना ऊपर बैठा। पछी पीपरनी छाया हती त्यां चंदनी खेचीने बांधी दीधी, आपणे मंडप कहीए ने। श्रीहरि त्यां घड़ीभर बैठा, सर्व भक्तोने दर्शन दीधा। ते वेळाए जेठा शेठ त्यां पधार्या अने तेमणे भावथी पूजा करी। तेनी बधी ज्ञाति मोढ वैष्णव कहेवाती हती। ज्ञातिमां मोटेरा हता, तेमा वैष्णवपणु तो नाम मात्रनु रह्यु हतु। भगवान स्वामीनारायण जारे पृथ्वी उपर प्रगट थया एटले के आज थी 200 वर्ष पहला, त्यारे पृथ्वीनी दशा कंईक विचित्र हती। धर्मना नामे धतिंग एटलू बधु वधी गयु हतु। वेद सतशास्त्रना अर्थ अवळा कर्या पंडितोए पाप मार्गे जईने, धर्मना नामे धतिंग चालता हता। मुख में राम बगल में छुरी, आवी घटना घर घर सुधी व्यापी हती। अने एमा पण सौथी वधारे में वधारे आखू गुजरात वैष्णवना रंग थी रंगायेलु हतु। पण नाम भगवाननु हतु अने काम पोतानु हतु। अपना शास्त्र में एनु एटलू बधु वर्णन छे, कारण के बन्ने रीते राजकीय दृष्टिए पण आपणो देश मुसीबत में हतो। तमने खबर छे अराजकता हती, चारे बाजू लूटफाट चालती हती। जे खंडिया राजाओ हता, गामेतीओ हता, गामधणीओ हता, ए पण प्रजानु शोषण करता हता। अने विधर्मीओ हता, विदेशी लोको हता, आक्रांताओ हता, ए पण देशने धमरोळी नाखता हता। 200 वर्ष पहला राजकीय
ધાર્મિક સામાજિક ત્રણેય દ્રષ્ટિએ સમાજ છિન્ન ભિન્ન થઈ ગયો હતો. અને એવી કરુણ પરિસ્થિતિના સમયમાં ભગવાન સ્વામિનારાયણ છપ્પૈયામાં પિતા ધર્મદેવ અને માતા ભક્તિને ત્યાં પ્રગટ થયા. આપણે જાણીએ છીએ ધર્મદેવને પોતાનું વતન બે વાર છોડીને જતું રહેવું પડે છે. ઓછું દુઃખ નથી આવ્યું, ભગવાનનું પ્રાગટ્ય એમનેમ નથી થતું, પણ આ તો ભગવાનની કૃપાને પામેલા હતા, પૂર્વના મહાન મોટા મુક્ત હતા. પણ ભગવાન શ્રીહરિ પ્રગટ થયા, આકાશમાં સૂર્ય આવે અને અંધકાર માત્ર જેમ નાશ પામે એવી રીતે ભગવાન શ્રીહરિ પ્રગટ થયા. જ્યાં જ્યાં પધાર્યા, જ્યાં જ્યાં પગલાં પાડ્યા, ત્યાં ત્યાંથી અધર્મ, ત્યાં ત્યાંથી અન્યાય, ત્યાં ત્યાંથી અત્યાચાર ભગવાને દૂર કર્યો. કેવી કરુણ પરિસ્થિતિ હતી, મંદિરોમાં કેટલા પાપ પ્રકારના પાપ થતા. ગુજરાતના મંદિરોમાં મદ્ય, માંસ, મદિરા, મૈથુન બધા જ પ્રકારના પાપો હતા. અને આજે તમે આખા ભારતનું ચિત્ર લો, એમાં ગુજરાત કેટલું સારું લાગે તમે તપાસ કરો તો ખ્યાલ આવે. બીજી વાઘેલા નામના ગુજરાતીના બહુ સારા સાહિત્યકાર, જેમણે ભગવાન સ્વામિનારાયણ સમકાલીન લોકજીવન નામનું પુસ્તક લખ્યું છે, એમાં ભગવાન સ્વામિનારાયણના સમયમાં પરિસ્થિતિ વાસ્તવિકતા કેવી હતી એટલું સુંદર નિરૂપણ કર્યું છે. અને ભગવાન પધાર્યા પછી પરિસ્થિતિ કેવી થઈ એનું નિરૂપણ કર્યું છે. સાહિત્યકારો અને ચિંતકોનું દર્શન છે, કદાચ ભગવાન સ્વામિનારાયણ પ્રગટ ન થયા હોત. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, એ સહજાનંદ સ્વામી રે ન પ્રગટત આ સમે રે, સહજાનંદ સ્વામી રે ન પ્રગટત આ સમે રે. ભગવાન સ્વામિનારાયણ પ્રગટ ન થયા હોત તો શું થાત એનું વર્ણન નિષ્કુળાનંદ સ્વામીએ તો કર્યું, પણ સારા સારા ચિંતકો સાહિત્યકારો એમણે પણ એનું સુંદર નિરૂપણ કર્યું છે. ભારતના દરિયા કિનારાના જે પ્રદેશો છે, કેરળ છે, મિઝોરમ છે, આ બાજુ બીજા બધા મને નામ ખ્યાલ નથી, બે ચાર પ્રદેશો છે, આ બધા દરિયા કિનારાના પ્રદેશો અત્યારે ક્રિશ્ચિયન મેજોરિટીવાળા થતા જાય છે, ખબર છે ને તમને. ગુજરાતને ક્રિશ્ચિયન બનાવવા માટે આજથી 200 વર્ષ પહેલાં મિશન શરૂ થયું હતું. ઇંગ્લેન્ડથી એના માટે સ્પેશિયલ બિશપ રેજિનાલ્ડ હેબરને નિયુક્ત કરવામાં આવ્યા હતા. બિશપ હેબર ગુજરાતમાં આવે, ગુજરાતની ચારે બાજુની પરિસ્થિતિનો આંક કરે અને અંતે ભગવાન સ્વામિનારાયણને મળી ભગવાન સ્વામિનારાયણને જ ક્રિશ્ચિયન બનાવી દઈએ તો આખું ગુજરાત ક્રિશ્ચિયન ઓટોમેટિક બની જાય. આવી મેલી મુરાદ સાથે બે વાર, એક નડિયાદમાં અને બીજી વાર ખેડામાં, બે વાર મહારાજને મળે, હાથ ધોઈ નાખે, પોતાના દેશમાં ઇંગ્લેન્ડમાં જાય, ત્યારે જ ભગવાન સ્વામિનારાયણ સાથેની મુલાકાતનું પુસ્તક લખે પોતાની ભારતની યાત્રાનું, અને એ સમયમાં એ પુસ્તક પ્રકાશિત થાય. આજે પણ એ પુસ્તક મળે છે, તમે વાંચો ને તો આજે આપણને સ્પષ્ટ થઈ જાય દાદા કે ભગવાન સર્વોપરી હતા, એ તો વાત સાચી, પણ આજે આપણે જે કંઈ સુખિયા છીએ ને એ કોનો પ્રતાપ છે? ભગવાન સ્વામિનારાયણનો. દિલીપ ભગત પૂજ્યપાદ ગુરુજી અમેરિકા પધાર્યા ન હોત તો આ લોયાધામ થાત? આ લોયાધામ થયું ન હોત તો દિલીપ ભગત અહીંયા હોત? અને મારા ભાઈન ભગત તો ખબર નહીં ક્યાં હોત, હે, કઈ નવી દુનિયામાં ફરતા હોત ને. એટલા માટે કેટલી સરસ વાત છે, વૈષ્ણવ ધર્મની અંદર ધર્મ નામ માત્રનો થયો હતો, એટલી સરસ મજાની વાત આવે, ધ્યાનથી સાંભળજો. હવે જેઠા શેઠ પરમ વૈષ્ણવ હતા, જ્ઞાતિમાં મોટેરા હતા, એટલે મહારાજે એમને વાત કરી. મહારાજ કોઈ ભાવથી શ્રદ્ધાથી પૂજા કરવા આવે ને, સેવા કરવા આવે ને, એને સાચી વાત કરતા. અને સાચા સંત અને સાચા ભક્તોનો ધર્મ છે કે આપણી બાજુમાં જે બેઠા હોય એને સાચી વાત કરવી જોઈએ.
અને ખોટા માણસનો ધર્મ છે સામેવાળા દૂરવાળાને બધાને સાચી વાત કરવા જાય, બાજુવાળાને કે તમે ચલાવો પોલમ પોલ. સમજ્યા તમે? ખોટા માણસો દૂરવાળાને સાચી સલાહ આપે છે અને સાચા સંત કે ભક્ત બાજુવાળાને સાચી સલાહ આપે છે. એને ખબર છે દૂરવાળાને સાચી વાત કરીશું એને કંઈ અસર થવાની નથી, થશે પણ સાથે બેસે છે, પોતાની પાસે બેસે છે, એને સાચી વાત હિતની વાત કરવી આ સાચા સંત અને સાચા ભક્તોનો ધર્મ છે. ભગવાન સ્વામિનારાયણની રીત હતી, મુક્તાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામીની રીત હતી, ગુણાતાનંદ સ્વામીની રીત હતી, પૂજ્યપાદ ગુરુજીની રીત છે, આજે આપણા લોયાધામના સંતોની પણ એ રીત છે, સારા હરિભક્તોની પણ આ રીત હોવી જોઈએ. કઈ રીત? પણ આજે હવે એવું લાગે છે કે ઉપદેશ જાણે કે બીજા માટે જ હોય, બધા તમે કે અમે. એક મહાત્માજી બહુ સરસ વાત કરે, કથા પૂરી થાય એટલે પછી રાત ગઈ ઓર બાત ગઈ, આવું કંઈક જીવન હતું. એટલે કોઈએ પૂછ્યું કે બાપજી તમે તો કથામાં આમ બોલો છો ને તમે કરો છો આમ, તો મહાત્માજી ખીજાઈ ગયા. ગુસ્સામાં આવીને મહાત્માજીએ કહ્યું, અરે ભાઈઓ, કહેના મેરા કામ હૈ ઓર કરના આપ સભી કા કામ હૈ, સબ કુછ મેં કરૂંગા તો આપ ક્યા કરેંગે, કહેના મેરા કામ ઓર કરના આપકા કામ. ધર્મ એ ધંધો નથી, બહુ સમજવા જેવી વાત છે. ધર્મ એ બિઝનેસ નથી, ધર્મ એ પાર્ટનરશિપમાં નથી ચાલતો. ધર્મ તો આપણો શ્વાસ છે, શ્વાસ. શ્વાસ પાર્ટનરશિપમાં ચાલી શકે? દિનકરભાઈ ચાલે કે અડધો શ્વાસ હું લઉં ને અડધો શ્વાસ તમે લો, ચાલી શકે? ધર્મ એ જીવન છે, ધર્મ એ જીવન દોરી છે, ધર્મ એ આપણો પ્રાણવાયુ છે. એટલા માટે કોઈએ કહ્યું ને, ઘણા લોકો ધર્મનો ઉપયોગ ટેબ્લેટની જેમ કરે, દવાની જેમ. દવા ક્યારે લેવાની હોય તમને પૂછું છું, ક્યારે લેવાની હોય? બીમાર થાય ત્યારે. એમ ઘણા ધર્મમાં એટલે મંદિરમાં સત્સંગમાં ક્યારે આવે? સ્ટોર હરખો ચાલે નહીં ત્યારે, ઘરમાં ડખા થાય, બોલો થોડો, બીમાર થાય ત્યારે ક્યાં આવે? સારંગપુર જાય, વડતાલ જાય, સારા સંત પાસે જાય, અને આમ બીમારી ગઈ એટલે ડૉક્ટરને છોડી દે, સ્વાર્થ સરે કે વૈદ્ય વેરી, એમ પાછો સ્ટોર બરાબર ચાલવા માંડે, ઘરમાં બધું બરાબર ચાલવા માંડે, બે જણા ડાયવોર્સ થયા ને પાછા બે જણા થાળે પડી જાય એટલે ભગવાન પણ. ઘણા લોકો, મોટા ભાગના લોકો ધર્મનો અને ધર્મસ્થળોનો, ધર્મની વાતોનો ઉપયોગ કેના જેમ કરે છે? દવાની જેમ. તો ઘણા લોકો ધર્મનો ઉપયોગ, અધ્યાત્મનો ઉપયોગ ખોરાકની જેમ કરે છે. આપણે ખોરાક કેવું હોય, ઘણા એકટાણા કરતા હોય, ઘણા બે વાર કરતા હોય, ઘણા ત્રણ વાર જમતા હોય, પણ એકટાણાવાળા હોય, મારા દિલીપભાઈ બપોરે એકવાર જમી લીધું પછી બીજે દિવસે જોવાનું હામે, એવું નિયમ છે એમને, બાકી અનાજની સામે જ નહીં જોવાનું. એક ટાઈમ એટલે એક ટાઈમ. આપણા ઘણા સંતો છે એકવાર જમી લીધું પછી પૂરું થઈ ગયું. એમ એક મોટા ભાગનો સમાજ છે સવારે પાંચ માળા કરી એટલે, બોલો, એટલે આપણે 100% ધાર્મિક થઈ ગયા, પછી કયા ચાળા કરીએ છીએ એ જોવાનું નહીં. સવારે પાંચ માળા પછી 95 ચાળા. પૂજા નિયમિત કરે, પેલા જૂના વાણિયાઓ વેપારી લોકો દુકાનમાં ટાકુ કરે, ટાકુ એટલે સમજો મંદિરને, એ લોકો શું કહેતા, એક નાનો એક ગોખલો હોય ને એમાં મૂર્તિ પધરાવી હોય ને ટાકુ કે. હવે આ નાનો એવો ગોખલો એમાં ભગવાનની મૂર્તિ પધરાવી હોય ને સવારે આવે, મોટી અગરબત્તી કરે, મોટો દીવો સળગાવે, પછી દૂધનો ભરેલો, ગરમ દૂધનો સરસ મજાનો, કાજુ કિસમિસ બદામ બધું નાખેલું, ઉકાળેલું દૂધ ભગવાનને ધરાવે, વરાળ બધી ભગવાન ઉપર જાય. હા, અદ્ય માસોત્તમ માસે, પુરુષોત્તમ માસે, માસે એટલું માસે, બીજા બધા ખાસેમાં તમારા બાપનું હું દેવને મને, વાણિયા તો આવા જ હોય ને ભાઈ. આમ ભગવાનને ઠપકો આપતો જાય ને પેલો દૂધનો બધો ધુવાડો જવા જતો, ભગવાનને જવા દે ને દૂધ થોડું ઠરે એટલે પછી ભગવાનનો પડદો કરે બંધ. એમ કહેવા માગે કે હવે જે હું કરીશ એ તમારાથી જોવાશે.
ધર્મને ઘણા લોકો દવાની જેમ વાપરે, તો ઘણાક લોકો ધર્મને ખોરાકની જેમ રાખે. એકવાર જમી લીધું, પેટ ફૂલ થઈ ગયું, પછી બીજી વાર ખાલી થાય ત્યારે, આજે સવારે પૂજા કરી, હવે બીજે 24 કલાક પછી ભગવાનને યાદ કરવાના. હા, ઘણા લોકો ઓનેસ્ટલી કહેતા હોય, હું સવારે રોજ ભગવાનને કહી દઉં, ભગવાન આ 5 મિનિટ મેં તમારું ધ્યાન કર્યું, હવે 24 કલાક તમે મારું ધ્યાન રાખજો. હા, આવું કહેનારા ઘણા મેં સાંભળ્યા છે. તો ઘણાક લોકો ધર્મને પાણીની જેમ રાખે, તરસ વારંવાર લાગે. તો ઘણાક લોકો ધર્મને ઓક્સિજનની જેમ રાખે. ઓક્સિજનની જરૂર ક્યારે પડે? 24 કલાકમાં, 5 કલાકમાં? બોલો. તમારે અને મારે મોટો પ્રશ્નાર્થ વિચારવાનો છે કે આપણે ધર્મને એઝ એ મેડિસિન, એઝ એ ડાયટ, એઝ એ લિક્વિડ કે એઝ એન ઓક્સિજન કેવી રીતે વાપરીએ છીએ આપણે. શ્રીજી મહારાજ એક મોટેરા વૈષ્ણવ આવ્યા છે, જ્ઞાતિમાં આગેવાન છે, ભાવ અને પ્રેમથી પૂજા કરી છે, સામે બેઠા છે, એટલે હવે વાત કરે છે. સાંભળો, વૈષ્ણવપણું તો એ નામ માત્રનું રહ્યું છે. વૈષ્ણવ ધર્મ ઘણો શુદ્ધ છે, તેમાં પરસ્ત્રીને માતા સમાન ગણવી. આપણે બધા વૈષ્ણવ કહેવાઈએ. આપણે બધા શું કહેવાઈએ? વૈષ્ણવ જ કહેવાઈએ. વૈષ્ણવ ધર્મના મુખ્ય ધર્મ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ, પીર પરાઈ જાને રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ. ભગવાનનો સાચો વૈષ્ણવ, એટલું બધું લખાયું છે, એટલું બધું બોલાયું છે. વૈષ્ણવ એટલે ભગવાનનો ભક્ત, સાકાર ભગવાનની ઉપાસના કરનાર. આપણે બધા કેવા છીએ? સાકાર ઉપાસકો છીએ. ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને આશ્રિત છીએ. કેટલી સરસ વાત આવે છે, એક એક વાત સાંભળવા જેવી છે. વૈષ્ણવ કેવા હોય? શ્રીજી મહારાજ જ્ઞાતિના આગેવાન, પરમ વૈષ્ણવ, ચુસ્ત ભક્ત એવા મોટેરા ભક્તરાજ, જ્ઞાતિના મુખ્યા એવા જેઠા શેઠને વાત કરે છે કે પરસ્ત્રીને મા સમાન ગણવી, દારૂ માંસ ન ખાવા અને ન પીવા. આ વૈષ્ણવપણું છે. પણ આજે કળિયુગમાં કઠણાઈ બેઠી છે બધા ધર્મની. હા, હમણાં જૈન ધર્મના એક બે સારા સંતને હું સાંભળતો હતો. મુંબઈની અંદર હજારોની મેદનીમાં એ જૈન સંત દુઃખી થઈને કહેતા હતા કે જૈન લોકો બટેકા નથી ખાતા, ઈંડા ખાય છે. કંદ મૂળની ના પાડી એટલે બટેકા છોડી દીધા. પણ આપણે શું કર્યું? પાણી ગાળીને પીએ, તેલ ઘી ગાળીને વાપરીએ, અને કોઈનું લોહી પીવાનું હોય તો શું પરિસ્થિતિ? તમે ખરેખર વિચારો. હમણાં આપણે વાત નથી સાંભળી, ભગવાન સ્વામિનારાયણના ભક્ત એટલે લસણ છોડી દે, પણ લખણ છોડે છે કોઈ? ડુંગળી ખાવાનું છોડી દે, પણ ડખા છોડે છે કોઈ? માળા કેટલી ફેરવી નાખે બોલો. ઘણા ત્યાં નવી માળા મૂકો, તોડી નાખે એટલી ફેરવે. માળા ફેરવી શકીએ છીએ, આપણા મનને ફેરવી શકીએ છીએ? આપણા મનની કોઈ ગાંઠ હોય ને સંત ભક્ત આજ્ઞા કરે, ભગત આમ નહીં આમ કરો, આપણે માળાને ફેરવીએ છીએ, મનને ફેરવીએ છીએ? એક એક વાત ધ્યાનથી સાંભળજો. ચોરી ક્યારેય કરવી નહીં, વિધવા સ્ત્રીનો સ્પર્શ ન કરવો, માથે ગમે એવું દુઃખ આવી પડે તો પણ ક્યારે આત્મઘાત ન કરવો. આ પૃથ્વી ઉપર સૌથી મોટામાં મોટું દુઃખ જે 15 વર્ષ કે 25 વર્ષ પછી આવનારા છે, એમાંના 3-4 પ્રોબ્લેમ આજે વાત કરી દઉં. અમારે બહુ વાંચવાનું હોય, દરરોજ જાત જાતનું, નવા નવા પુસ્તકો, વૈજ્ઞાનિકો, જૂના અત્યારના સાહિત્યો વાંચીએ. આ પૃથ્વીનો
15 વર્ષ પછીનો સૌથી સળગતો સવાલ છે પીવાના પાણીનો. બીજો આ પૃથ્વીનો સૌથી સળગતો પ્રોબ્લેમ છે હસબન્ડ વાઇફના ઝઘડાનો. ત્રીજો આ પૃથ્વીનો સૌથી ખતરનાક કાતિલ પ્રશ્ન છે જે જન્મેલા બાળકોને માતા પિતાનો પ્રેમ નથી મળ્યો એવા પ્રેમ વિહોણા બાળકો એટલા વિકૃત માનસિકતાવાળા બનશે કે એ લોકોને 5, 50 કે 5,000 માણસોને મારવામાં સંકોચ નહીં થાય. અને ત્યાર પછીનો આ દુનિયાનો સૌથી મોટો પ્રશ્ન છે કે આવનારા 40 વર્ષ પછી મોટાભાગના માણસો નેચરલ ડેથથી મરનારા નથી. સમજી ગયા ને તમે? હમણાંની જ વાત, લગભગ હું ન ભૂલતો આ એકાદ મહિનાની વાત, વિસ્કોન્સિનમાં આપણો કંજરીનો એક બહુ સારો પરિવાર, દીકરાએ હમણાં સ્યુસાઇડ કર્યો. બોલો, વારંવાર વિદેશના લોકો આત્મઘાત કરતા હતા, ઇન્ડિયન લોકો પણ ખૂણા ખાસ કોઈક જગ્યાએ કરતા હતા, હવે તો સારા ગુજરાતી, સારા સંસ્કારી, સારા સત્સંગી, અને સારા કહેવાય જ નહીં, તો બોલું છું ખાલી શબ્દ, અમારી ભાષામાં વક્તાની ભાષા થોડી સારી હોય છે ને, કાચો સત્સંગ, કહેવાનો સત્સંગ, નામનો સત્સંગ, એટલે તો પ્રશ્ન છે ને. અંજવાળું કાળું હોય, બે ભાઈઓ હતા દિનકરભાઈ, તમારા જેવા ને કનુભાઈ જેવા, એટલે બે ભાઈઓને ઊંઘવું હતું ને આવી ભડકાદાર લાઇટો બળે, તો કે એક કામ કરો ને, શું કાળો બલ્બ લાવો, આપણે સળગાવીએ ને તો અંધારું થઈ જાય, ઊંઘ આવી જાય. કાળો બલ્બ આવે, આવે, લાલ આવે, લીલો આવે, પીળો આવે, ધોળ, બધા રંગનો આવે, પણ કાળા રંગનો, કાળું અંજવાળું ફેંકે એવો એવો કોઈ બલ્બ આવે જ ખરો? ઇમ્પોસિબલ. વેર ધેર ઇઝ લાઇટ ધેર ઇઝ નો ડાર્કનેસ, વેર ધેર ઇઝ ડાર્કનેસ ધેર ઇઝ નો લાઇટ. 2 + 2 = 4, વેરી સિમ્પલ મેથેમેટિક્સ. કયું છે? પ્રકાશ છે ત્યાં અંધકાર નથી, અંજવાળું છે ત્યાં અંધારું નથી, અંધારું છે ત્યાં અંજવાળું નથી. એમ સીધું ગણિત છે, સિમ્પલ મેથેમેટિક્સ છે. ધર્મ છે ત્યાં સુખ છે, અને ધર્મ નથી ત્યાં સુખ નથી. આત્મહત્યા કોણ કરે? ધર્મવાળો કરે? બોલો, મારે કહેવાય નહીં, શું કરું દાદા, આ તો બધું વાંચું છું ને યાદ આવી જાય એટલે કહી દઉં. હમણાં ભારતની અંદર એક કહેવાતા ભગવાન, નામ આપવામાં વાંધો નહીં, ભૈયુજી મહારાજ, બહુ મોટું નામ, કરોડો લોકો એના ફોલોઅર્સ. રાત્રે 1:30 વાગે ફેસબુક ઉપર એમણે એક પોસ્ટ કરી, પોસ્ટ પણ વાંચવા જેવી છે, અને થોડી વારમાં ગોળી મારી આત્મહત્યા કરી લીધી. બોલો, હવે ભગવાને આત્મહત્યા કરવા માંડ્યા, કળિયુગની અંદર તો ભક્તોનું શું થશે પછી? એટલા માટે ભાઈઓ હું એક કહેવામાં આવું છું, લોઢાના નાવમાં ન તરી શકાય, લાકડાના નાવમાં તરાય. બરાબર, આ દુનિયા હવે કેમાં બેઠી છે? લોઢાના નાવમાં ચડી છે, ખબર નહીં ક્યાં પહોંચે. દેખ તેરે ઇન્સાન કી ક્યા હો ગઈ હાલત, કિતના બદલ ગયા ઇન્સાન. માટે જે કોઈ સારા સત્સંગી ભક્તો છો, બધા ભક્તોને એક નાની મારી વિનંતી, તમે બધા તમારા ઘરમાં ઘરસભા કરો, સાથે બેસી ભગવાનની વાતો કરો કે સાંભળો, અને આપણા દીકરાઓને હમણાં આ વાત ફરીવાર રિપીટ કરું છું, ભારતના આદરણીય ઉદ્યોગપતિ રતન ટાટા એક કોલેજમાં પ્રવચન આપવા ગયા, અને બહુ મોટું આ આયોજન હતું ઇન્ટરનેશનલ લેવલ ઉપર. એમણે પહેલી વાત એ કરી કે આજે માણસને જીવવા માટે જે વાતની જરૂર છે કોઈક સ્કૂલમાં, કોઈ કોલેજોમાં, કોઈ પણ જગ્યાએ શીખવાડવામાં નથી આવતી. ખોટું શિક્ષણ વધી રહ્યું છે, એનું જ આ પરિણામ ખોટું છે ને. ખોટું શિક્ષણ વધી રહ્યું છે. એમણે બહુ સરસ રતન ટાટાએ વાત કરી કે ખરેખર પરિવારને સૌથી પહેલા, દીકરાઓને દીકરીઓને સૌથી પહેલો પાઠ શીખવાડવો જોઈએ, જીવનમાં સુખ પણ આવે અને જીવનમાં દુઃખ પણ આવે. હાઉ ટુ હેન્ડલ હેપીનેસ એન્ડ હાઉ ટુ હેન્ડલ અનહેપીનેસ, આ જીવનનો સૌથી પહેલો પાઠ બધાને શીખવો જોઈએ. આ વૈષ્ણવ ભક્તોની વાત આવે છે, એટલી સરસ બધી વાતો છે. પંચ જ્ઞાન ઇન્દ્રિયો અને છઠ્ઠું મન, તેને ભગવાનની સેવામાં રાખવા, એટલે કે ભગવાન પરાયણ કરવા.
આંખ મારે ઉઘડે ત્યાં ઘનશ્યામ દેખો, ધન્ય મારું જીવન કૃપાએ નિલેખું, હે કૃપાએ નિલેખું. પંચ જ્ઞાનેન્દ્રિયો અને છઠ્ઠું મન, આપણી આંખથી જેટલા થાય એટલા ભગવાનના દર્શન કરીએ, જ્યારે જ્યારે સમય મળે ત્યારે કાનથી ભગવાનની વાતો સાંભળીએ. આ નથી એટલે તો પ્રશ્નો છે ને બધા. લોકો ખોટા રસ્તે શા માટે જાય છે? સાચું નથી મળ્યું એટલે જ ને. વાત સાચી ને? શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ આ પંચ વિષય સંબંધી, આ પંચ વિષય પણ ભગવાન સંબંધી જ ગ્રહણ કરવા. આ કોના ધર્મો છે? બધા વૈષ્ણવોના ધર્મો છે. આપણે પણ બધા કેવા છીએ? વૈષ્ણવ છીએ. હરિમૂર્તિ મે દેખે અધિકાઈ, હરિમૂર્તિ મે દેખે અધિકાઈ, મૂર્તિ બિન મન અવરન જાય, મૂર્તિ બિન મન અવરન જાય, જો જો સુખ કહાવત જીતના, જો જો સુખ કહાવત જીતના, હરિમૂર્તિ મે દેખે ઉતિતના, હરિમૂર્તિ મે દેખે ઉતિતના. ભગવાનની મૂર્તિને સૌથી અધિક સમજવી, મૂર્તિ સિવાય મનને બીજે ક્યાંય જવા ન દેવું. કેવી સરસ વાતો છે. મનને મૂર્તિમાં રાખવું. આ જગતમાં જે કંઈ ડખા છે ને માણસના મનના છે. ડોંગરેજી મહારાજ વારંવાર કહેતા, માણસના મનને બગડતા વાર નથી લાગતી, પરંતુ બગડેલા મનને સુધરતા ઘણો સમય લાગે છે. એકવાર એક માણસે એકાદ ખરાબ દ્રશ્ય જોઈ લીધું, બગડતા વાર લાગી, પણ એ ખરાબ દ્રશ્યની ઇમેજ છાપ માણસના મનમાં છે એ કાઢતા. મુક્તાનંદ સ્વામીને દ્વારકાદાસજી મળ્યા અને સ્વામી એકાંતમાં પ્રશ્ન પૂછ્યો કે મારે તો બ્રહ્મચર્ય વ્રત સિદ્ધ કરવું છે, અને ત્યારે પેલા સંતે હાથ જોડીને કહ્યું, મુકુંદ મારી વિનંતી છે, તું બીજા ગુરુને શોધી લે. 50 વર્ષ પહેલા શું કીધું? હું 50 વર્ષ પહેલા કાશીએ જતો હતો, રસ્તો ભૂલી ગયો. એક સ્ત્રીને મેં પૂછ્યું કે કાશીનો રસ્તો કઈ બાજુ છે, અને એ સ્ત્રી, એ રૂપવંતી નારી, એણે લટકું કરી અને મને કાશીનો રસ્તો તો બતાવ્યો, પણ આજે પણ એ સ્ત્રી, એનું લટકું મારા મનમાંથી નીકળ્યું નથી. માણસના મનને બગડતા વાર નથી લાગતી, બગડેલા મનને સુધરતા ઘણો સમય લાગે છે. કાલની કથામાં સાંભળ્યું તું ને, સ્ત્રી અને ધનથી સંતોએ જ બચવાનું છે એમ નહીં, આપણે બધાએ બચવાનું છે. જે કોઈ ભગવાનના ભક્ત છે ને, એને સ્ત્રીથી સાવધાન રહેવાનું છે, ધનથી સાવધાન રહેવાનું છે. તમે ગ્રહસ્થ છો, પરણેલી સ્ત્રી સિવાયની સ્ત્રી માત્ર એ મા બેન અને દીકરી સમાન છે. ત્યાગી અને અષ્ટધા બ્રહ્મચર્ય પાળવાનું છે, એવી જ રીતે ગ્રહસ્થોએ પણ મર્યાદિત બ્રહ્મચર્ય પાળવાનું છે. પૂજ્યપાદ ગુરુજીએ શિક્ષાપત્રી ભાષ્યની કથામાં વિસ્તારથી વાત કરી હતી. ગ્રહસ્થ છે એના માટે ગમે તેવી ઓખર વૃત્તિ રાખવાનો કંઈ લાયસન્સ નથી. એટલા માટે મન મૂર્તિમાં રાખવામાં આવે તો જ એ મન પવિત્ર રહે છે, તો જ એ મન સારા વિચાર કરે છે, તો જ એ મન ભગવાનના માર્ગે સત્સંગના માર્ગે વળી શકે છે. એ મન બડા ચંચલ હે, કેસે ઇસે સમજાવું, જીતના ઇસે સમજાવું,
उतना ही मचल जाए। ગ્રહસ્થના ઘરમાં અથાણું બને, કેરીનું અથાણું, ઘણા બધા પ્રકારના બને ને। હવે આ સારું અથાણું હોય ને, એક એક વર્ષ સુધી સારું રહે। બોલો, કેરીનું અથાણું એક વર્ષ, ઘણીવાર તો એક વર્ષ કરતાં વધારે પણ સારું રહે દાદા, ખબર છે। પણ એ ક્યારે સારું રહી શકે? એને તેલમાં ડૂબાડીને રાખ્યું હોય તો। એને બહાર કાઢી એક બાઉલમાં બે દિવસ રાખો, શું થશે? હા દાદા બોલ્યા, ફૂગ વળી જાય, બે જ દિવસમાં ખાવા લાયક ન રહે। પણ તેલમાં જબોળેલું હોય તો મહિના સુધી, પાંચ મહિના, છ મહિના, વરસ વરસ એ અથાણું ચાલે। એવી જ રીતે આ મનને બગડતા વાર જ નથી લાગતી। જો બાર કાઢ્યું, આ મંદિરથી આમ બાર કાઢ્યું તો, આમ બાર કાઢ્યું તો, પણ આ પિયુડા મહારાજની સામે રાખ્યા કરો, ભગવાનને સંતોની સામે રાખ્યા કરો। એટલે તો ગુણાત્યાનંદ સ્વામી બોલ્યા, જોવા જેવા ભગવાન ને ભગવાનના મોટા સંત છે। અને સ્વામી કેવું બોલ્યા, આ તો ગુણાત્યાનંદ સ્વામીના શબ્દો છે, રાજી રહેજો। સ્વામી કહે છે, મુક્તાનંદ સ્વામી જેવા સાધુમાં હેત થતું નથી અને ભૂંડણ જેવી ડોશીમાં હેત થાય છે। લો, આ કોનો ખેલ બધો? જે કોઈ પણ જાતનું સુખ કહેવાય છે તે બધું સુખ ભગવાનની મૂર્તિમાં જોવું। જોજો સુખ કહાવત જીતના, હરી મૂર્તિ મેં દેખેવું તીતના। ક્યારેય કોઈનો વિશ્વાસઘાત ન કરવો। ખડા વૈષ્ણવે તો પરસ્ત્રી માત્રને મા, બેન અને પુત્રી સમાન ગણવી। સ્થૂળ અને સૂક્ષ્મ નાના મોટા જીવ પ્રાણી માત્રની હિંસાને દૂરથી તજવી। ભગવાન સિવાયના કોઈ પણ સુખમાં ભાવ થાય નહીં અને સંસારના બધા સુખોનો અભાવ રહે। ભગવાન સિવાયના બીજા રસ માત્રને ઉલટી કરેલા અન્ન જેવા સમજવા। હરિ બિન અવર રસ હે જોલાયે, હરિ બિન અવર રસ હે જોલાયે, ઉલટ અન્ન સમ સમજે તાયે, ઉલટ અન્ન સમ સમજે તાયે। ભગવાન સિવાય બીજા રસ માત્રને ઉલટી કરેલા અન્ન જેવા સમજવા। સંતોએ દ્રષ્ટાંત કેવું શોધ્યું? કોઈ માણસને દૂધપાક ભાવે છે, પેંડા કે બરફી ભાવે છે, એવો સરસ મજાનો દૂધપાક બનાવ્યો હોય, ઉકાળેલું દૂધ હોય બરાબરનું, ઇલાયચી, બદામ, ચારોળી, કેસર, જાયફળ, પિસ્તા બધું જ નાખ્યું હોય દાદા, ઘનશ્યામ દાદા, અને પછી બરાબરનું ઠંડુ કર્યું હોય દૂધ, અને પછી દૂધ પાયું હોય, પણ કંઈક કારણસર ફૂડ પોઈઝન થઈ જાય ને પાછી ધડાક દેને ઉલટી થઈ જાય, હજી તો દૂધ પેટમાં ગયું છે અને બે મિનિટમાં બહાર નીકળી ગયું, કહેવાય શું હજી? પણ એ પેટમાંથી બહાર નીકળેલું ઉલટી થયેલું દૂધ ફરી પીવાની કોઈને ઈચ્છા થાય? બોલો, ગમે તેવો રસાસ્વાદી હોય તો પણ એમ થાય? ઉલટી કરેલા અન્નનો જેમ અભાવ છે, એવી રીતે ભગવાનની મૂર્તિ સિવાયના બધા રસનો જેને અભાવ થાય, આ ભગવાનનો પાક્કો વૈષ્ણવ ભક્ત છે, આ ભગવાનનો સાચો વૈષ્ણવ ભક્ત છે। બાકી આજે તો તમને ખબર ને, મંદિરમાં અન્નકોટના દિવસે જ ભક્તો આવે છે, એ ભગત કોના છે? ભગવાનના ભગત નથી, એ તો અન્નકોટના પૂજારી છે, રસના ભક્ત છે। મંદિરમાં પણ જીવ આવે છે ને પોતાની રસાશક્તિને પૂરી કરવા માટે આવે છે, લાગે છે કેવું નહીં? સત્સંગમાં પણ આવે છે ને પોતાના સ્વાર્થને સિદ્ધ કરવાને માટે આવે છે। આપણે સત્સંગ કરીને પણ આપણા અહંકારને, આપણા સ્વભાવોને, આપણા દોષોને વધારીએ છીએ। સાચા સત્સંગના રસ્તા જો ન ખબર હોય ને તો મંદિરમાં આવીને પણ ઘણા લોકો પાપના પોટલા બાંધે છે। એટલા માટે આ કથા વાર્તા આપણને દીવા દાંડીની જેમ રસ્તો બતાવે છે કે ભગવાન સિવાયના બધા રસ માત્ર એ વાલાએ રસના ચાખણ હાર છાસ્તે નવ પીવેરે। જીવ માત્રને પરમ મિત્રની ભાવનાથી માનવા। મૈત્રી ભાવનું પવિત્ર જરણું
મુજહૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકલ વિશ્વનું એ જ ભાવના રહ્યા કરે. જીવ પ્રાણી માત્રને પરમ મિત્રની ભાવનાથી માનવા, મન કર્મને વચને કરીને કોઈનો દ્રોહ ન કરવો. ભગવાનના ભક્ત કેવા હોય? જે કોઈ ભગવાનના ભક્ત હોય તેને દેખીને મનમાં અધિક પ્રેમ ભર્યો પૂજ્ય ભાવ લાવવો. જેટલી જાતના વ્યસન કહેવાતા હોય બધાને તજી દેવા, ભાંડ અને ભવાઈ જોવી નહીં. આવા નિયમ પાળનારો વૈષ્ણવ પરમ ભાગ્યશાળી છે, પરમ ભાગ્યશાળી છે. લો, પોતાના માતા પિતા કે બહેનનો કોઈ વેશ ધારણ કરે તો પોતાના મનમાં જેવો ખેદ થાય તેવો ખેદ કોઈ ભગવાનનો વેશ ધારે તો થવો જોઈએ. અર્થાત ભગવાનનો વેશ ધારી રહેલાને નિહાળીને ક્યારેય જોવા નહીં. સમયની બલિહારી દાદા, ભગવાનનું કોઈ વેશ ધારણ ન કરી શકે. પણ હવે તો નાટકમાં, ડ્રામામાં, અને ખરેખર મને ખબર છે, અમે નાના હતા, જૂના સંતો એની રીતભાત હતી, નાટક ડ્રામા થતા પણ ભગવાનનો વેશ કોઈને લેવા ન દેતા, મૂર્તિ જ રાખતા. આ પરંપરાઓની પાછળ રહસ્ય હતા. કોઈ ભગવાનના કપડાં પહેરીને ભગવાન નથી થતા, પણ એની પાછળ દંભ, પાખંડ, પૂજાતા થાય. કદાચ તમને ખબર હશે, રામાયણ સિરિયલની અંદર ભગવાન રામ જે બન્યા હતા, કદાચ અરુણ ગોહિલ. હવે સમાજ કેટલો પાગલ, કેટલો બાવરો, કેટલો ગાંડો છે. આ અરુણ ગોહિલ જ્યાં જ્યાં જાય ત્યાં લોકો આરતી કરતા એની. બોલો, કોની આરતી કરવી જોઈએ? માણસને આટલી તો અક્કલ હોવી જોઈએ. પેલો ના પાડે છે. ઇંગ્લેન્ડની અંદર તો ઇન્ટરવ્યૂની અંદર અરુણ ગોહિલે રીતસરનું કહેવું પડ્યું કે મા બાપ, મારી વિનંતી છે, હું કોઈને મુલાકાતે આવું, મારી આરતી ન ઉતારશો. લો, આવું ઇંગ્લેન્ડમાં એને બોલવું પડ્યું. એને પોતાને સંકોચ થાય છે, હું આરતી ઉતારવા લાયક? પણ સમાજ એવો છે ને, આ ભગવાન દેખાય છે એમાં ભગવાન પણ મનાય નહીં. પણ હાલતા ચાલતા કપડામાં કોઈ ભગવાનનો સારો ડ્રેસ હોય ને, સારું એક્ટિંગ કરી હોય ને, સારો જો સેટ થઈ જાય, હાવ ભાવ હેલા બધું સેટ થઈ જાય તો. સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટ્યા ઓહી ધનુષ ઓહી બાન. સમયનો પ્રવાહ એટલો ખતરનાક ચાલી રહ્યો છે, આ પ્રવાહમાં જીવ પ્રાણી માત્ર તણાઈ રહ્યા છે, અને માણસનો ધર્મ પણ તણાઈ રહ્યો છે. માણસનું જાત, આખી માનવ જાત તણાઈ રહી છે. બચવાના કોણ જેણે સાંકળ પકડી રાખી? કોણ બચવાના? તમે ગંગાજીમાં જાઓ, હિમાલયમાં આપણે ચારધામની યાત્રા કરવા ગુરુજી સાથે જઈશું. તમે જોજો, નંદપ્રયાગ, રુદ્રપ્રયાગ આ બધી જગ્યાઓ છે હિમાલયની અંદર. એમાં પણ આ રુદ્રપ્રયાગ એટલો ભયંકર પ્રવાહ છે, બે નદી ભેગી થાય છે ગંગાજીના બે પ્રવાહ, એક બાજુ અલકનંદા અને એક બાજુ મંદાકિની. એ અલકનંદાનો જે પ્રવાહ આવે છે, તમે હરકી પેઢી ઉપર જોયું હશે, ઋષિકેશમાં પણ જોયું હશે બરાબર. પણ આ તો એવો પ્રવાહ છે, ત્યાં બે નદી ભેગી થાય છે, ગંગાના બે પ્રવાહ ભેગા થાય છે, ત્યાં સ્નાનનો મહિમા છે. પણ ત્યાં જો સ્નાન કરવા પડે ને ધ્યાન ન રાખીને ડૂબકી મારે તો સીધો કલકત્તામાં નીકળે. એટલે માણસો ત્યાં નાવા જાય સાવધાન રહે એટલા માટે રેલિંગ મારી છે. તોય ઘણા ડૂબકી મારે તો રેલિંગમાંથી નીકળી જાય છે, ત્યાં સાંકળ મૂકી છે. સાંકળ પકડીને ડૂબકી મારે તો ગમે એટલો પ્રવાહ હોય તાણી શકે? તાણી શકે? હરકી પેઢી ઉપર પણ સાંકળ મૂકી જ, ખબર છે ને આસિદ ભગત, તમે જોડે હતા ને. તમે સાંકળ પકડી રાખો અને ડૂબકી મારો, એક મારો, બે મારો, ચાર મારો, કોઈ પ્રોબ્લેમ નહીં થાય. પણ જો ભૂલથી પણ સાંકળ છૂટી ગઈ તો શું થશે? બોલો બોલો તો ખરા. એક વાત કરું, તમે બધા બરાબર સીધા બેસી જાઓ, જો મજાની વાત છે. એક પ્લેનમાં પાંચ સરદારજી બેઠા હતા. કેટલા? પાંચ સરદારજી બેઠા હતા. હેલિકોપ્ટર હતું, હેલિકોપ્ટર તો આકાશમાં ઊંચે ઉડ્યું, પણ વજન થોડો વધારે હોવાને કારણે મુસીબતમાં બધા મુકાયા, એટલે ફટોફટ દોરડું કાઢ્યું, એમાં નીકળે ને દોરડું, બધા ઉતરવા મળ્યા. હવે ઉતર્યા પછી એમ લાગ્યું કે હવે તો નીચે નહીં ઉતરે, એટલે ફરજિયાત એક જણાએ ઉપરથી નીચે પડવાનું હતું. પાંચ સરદારજી, છઠ્ઠો પાયલોટ પણ ઉતર્યો. બધાએ જોયું કે હવે પ્લેન જો નીચે નહીં ઉતરે તો શું થશે, એટલે બધાએ કાબીજા વાતો કરવા લાગ્યા કે શું કરશું. એમાંથી એક જણાએ કહ્યું કે તમે બધા જો રાજી થાવ તો હું
અહીંયાથી નીચે કૂદી પડું, તમારો બધાનો જીવ બચે. પાંચે પાંચ સરદારજી તાળી પાડવા લાગ્યા. સમજાય તો સમજાય એવું છે દાદા, શું થયું? તાળી ક્યાં પાડવી ને ક્યાં ન પાડવી, દોરડું ક્યાં પકડી રાખવું ને ક્યાં છોડવું, એ તો ખબર હોવી જોઈએ કે નહીં? જે દોરડું આપણો જીવ બચાવનાર છે, તમે રાજી થઈને એ જ દોરડાને છોડીને તાળી પાડશો તો શું થશે? એમ ભગવાનની મૂર્તિ અને ભગવાનની મરજી. આપણે 7-11 પ્રિન્સિપાલ ખબર છે ને, યાદ છે ને? કેટલી નાની વાત પણ સમજવા જેવી. 7-11 સ્ટોર તમે બધા જાણો છો. 7-11 પ્રિન્સિપાલ, 7 ઉપાસનાની વાતો, 11 આજ્ઞા વચનો, આખી શિક્ષાપત્રી, આખું વચનામૃત એનું સાર આવી જાય 7-11 પ્રિન્સિપાલ. ભગવાનની ઉપાસના એટલે મૂર્તિ, અને ભગવાનની મરજી એટલે ભગવાનની આજ્ઞા. આ મરજીને મૂર્તિની આજ્ઞા જેણે સાંકળ પકડી રાખી હોય ને, ગમે તેવી આંધી આવે, તુફાન આવે, એનો વાળ પણ વાકો નથી થતો. પૂજ્યપાદ ગુરુજીનું જીવન છે, અમે સંતોએ જોયું છે. તમે કેટલા બધા ભક્તો, આપણા અમેરિકા ન્યૂજર્સીમાં રહેનારા રમણ કાકાને તમે પૂછો, ટેમ્પા ફ્લોરિડાથી નજીક જેક્સનવિલ ફ્લોરિડામાં રહેનારા મનુભાઈ મેનપુરાવાળા મનુદાદાને તમે પૂછો, ખ્યાલ આવે. અરે આપણા નટુદાદા, એ નટુદાદા બેઠા છે, અજય ભગતના પિતાજી. દાદા પહેલી વખત ગુરુજી પધાર્યા, વિહાવકન મંદિરમાં ગુરુજીએ કથા કરી હતી ત્યારે તમે પહેલી વાર દર્શન કર્યા, બરાબર ને? 1993માં ભીખુદાદા પણ ત્યારે જ ભેગા થયેલા ગુરુજીને. દાદા પણ પહેલી વાર ગુરુજીને ત્યારે જ મળેલા, ભીખુદાદા પણ. કેટલા વર્ષ થયા? આટલા વર્ષથી ગુરુજીનું જીવન એકદમ નજીકથી જોનારા ભીખુદાદા, નટુદાદા, આપણા રમણકાકા કે મનુભાઈ, આ બધા ભક્તોને પૂછો ને, મહાપુરુષના જીવનમાં એક જ સાર છે. જેમ ગંગા વહેતી હોય ને, એમાં હિમાલય જેવા મોટા પહાડો હોય કે ઊંડી ખીણ આવે, મોટા પથ્થર આવે, મોટી ચટ્ટાનો આવે, પણ ગંગાનો એક સરખો પ્રવાહ, એક સરખો પ્રવાહ. સોનાના દોરા જેવું જેનું જીવન હોય ને, એની ભગવાન રક્ષા કરે છે. ઘડીકમાં ભરતી આવે, ઘડીકમાં ઓટ આવે, એની ભગવાન સહાય કરતા નથી. કઈ સાંકળ પકડવાની છે આપણે? ભગવાનની મૂર્તિ અને ભગવાનની મરજી. કેટલી બધી તમને વાતો કરું, અત્યારે આ સત્સંગમાં એવા એવા દાખલાઓ બને છે. કેટલા હરિભક્તોના ઘરે ભગવાન પ્રગટ થઈ થાળ જમી જાય છે, કેટલા હરિભક્તોને સ્વપ્નમાં ઠાકોરજી દર્શન આપે છે. આપણા પીયુડા મહારાજના કેવા પરચાઓ, રાજેશભાઈ મેનપુરાવાળા, એમની સાથે જોબ કરનારા ચિરાગભાઈ હજી એક જ વાર મંદિરે આવ્યા છે. અમે સંતો એક જ વાર જેને મળ્યા છીએ, મેં વાત કરી હતી, એણે શ્રદ્ધાથી સંકલ્પ કર્યો. એક વર્ષથી માણસ ડિપ્રેશનમાં હતા, ટેન્શનમાં હતા, સ્ટ્રેસમાં હતા, કામ પતતું નહોતું. એક જ વાર સંકલ્પ શ્રદ્ધાથી, હૃદયથી, ભાવથી કર્યો કે હું પીયુડા મહારાજને થાળ આપીશ. ત્રીજે દિવસે એનું કામ થઈ ગયું. તુરંત શનિવારે અહીંયા દર્શન કરવા આવ્યા. ઠાકોરજી, સંતો, ભક્તો બધાને થાળ જમાડ્યો અને ફ્લોરિડા ભણવા માટે જતા રહ્યા. દાદા ગુરુજી પાસે ગુરુજી ગયા. ગુરુજીને સાધુ થવાની ઈચ્છા હતી, ઉંમર નાની હતી. દાદા ગુરુજીએ ટકોર કરી. મોટા પુરુષની રમૂજ હતી, પ્રેરણા હતી, ટકોર હતી, પણ કેવી સરસ. ગુરુજીને ભલામણ કરી, આ ઘનશ્યામ મહારાજ છે સુરતમાં, ઘનશ્યામ મહારાજ પાસે જાઓ અને ઘનશ્યામ મહારાજને પૂછી લો, જો ઘનશ્યામ મહારાજ પરમિશન આપે તો હું સાધુ કરીશ. અને ગુરુજીને પણ એવું તાન કે એકવાર તો દાદા ગુરુજીએ કહ્યું છે ને, મહારાજને પૂછી લેવું છે. મહારાજ પાસે ઊભા રહ્યા, વિનંતી કરી, કરગરિયા, હાથ જોડ્યા. પણ આ તો સંતનું હૃદય છે ને, એમાં પણ બાળક ભાવ છે ને પાછો. માળા ચાલુ કરી, એક પગે ઊભા રહીને એક પછી એક, એક પછી એક, મહારાજ મારે સાધુ થવું છે, મહારાજ મને રજા આપો ને, મહારાજ મને પરમિશન આપો ને, મહારાજ મને આજ્ઞા આપો ને. આર્તનાદ છે, અંતરમાંથી, નાભીમાંથી ઉડતો નાદ. આ નાદ શબ્દ છે ને દાદા, હવે આ
એરકન્ડિશનમાં બેઠા હોઈએ અને સરસ મજાનું બધું ગોઠવાયેલું હોય ત્યાં સમજાણ ન પડે. આ તો પાછળ એરું પડ્યો હોય ને. એવું તો કહેવાય નહીં ભગવાનને કે પાછળ પાડો, કહેવાય દાદા? એક સત્ય ઘટના કહું દાદા, આપણા ભયંદર મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ હતો. ભયંદર મંદિર એનું નિર્માણ પૂજ્યપાદ ગુરુજીની પ્રેરણાને આજ્ઞાને પુરુષાર્થથી થયું. મુંબઈમાં બહુ સારો સત્સંગ ભયંદરનો, ત્યાંના હરિભક્તો પણ પ્રદીપભાઈ બારોટ છે, ચંદ્રકાંત ભગત છે. આ ચંદ્રકાંત ભગત દરરોજ કથા વાર્તા રોજ સાંભળે છે એટલા મહિમાથી પ્રેમથી. હમણાં આપણા ઉત્સવમાં પણ ત્યાંના કોઠારી સુરેશભાઈ વગેરે ભક્તો આવવાના છે. નાના ભક્તો, ગરીબ ભક્તો, પણ એના હૃદયમાં જે વિશાળતા પ્રેમ અમે જોયો છે ને, હું પણ ત્યાં બહુ રહ્યો છું. ભાયંદરના ભક્તો ને ભાયંદરના મચ્છર ક્યારેય નહીં ભૂલાય એવા ભક્તો. મચ્છર પણ એવા જોરદાર દાદા, હા, દિવસે ભક્તો સેવા કરે, રાત્રે મચ્છર સેવા કરે, 24 કલાક સેવકો હાજર રહેતા. મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ હતો. સારા કામમાં 100 વિઘ્ન, હવનમાં હાડકા નાખનારની કમી જ નથી. અને અમુક કહેવાતા સત્સંગી સારા સત્સંગી હતા, પણ એવા વિરોધમાં પડ્યા, એવા વિરોધમાં પડ્યા, કોઈ પણ રીતે મંદિરનું કામ અટકે એના માટે સ્ટે લાવવા સુધી એ લોકો તાકાત લગાડી દીધી. અને એકવાર તો બધા સંતોના શ્વાસ પણ અજ્જર થઈ ગયા, કારણ કે ઇન્ડિયામાં કોઈ પણ કામમાં સ્ટે લાવવો બહુ ઇઝી છે, તમને ખબર છે. મૂર્તિ પ્રતિષ્ઠા થશે કે નહીં, મંડપ નખાઈ ગયો દાદા, ઉત્સવ ચાલુ થઈ ગયો, ઉત્સવના છેલ્લા દિવસે પ્રતિષ્ઠા હોય ને, એમ લાગતું હતું પ્રતિષ્ઠા કાલે થશે કે નહીં થાય. પૂજ્યપાદ ગુરુજી હાજર હતા, મોટા મોટા સંતો હાજર હતા, પણ તમને ખબર છે જેણે બગાડવું જ હોય એને વાર નથી લાગતી, જેણે સારું કરવું હોય એને સમય લાગે, જેણે વિનાશ કરવો એને શું ટાઈમ લાગે. સર્જન અને વિસર્જનની ક્યારે કોમ્પિટિશન ન થઈ શકે. તમે નહીં માનો, મેં મારી જિંદગીમાં કોર્ટ જોઈ જ નથી, પણ પહેલી વાર કોર્ટ જોઈ હતી. ગુરુજી આજ્ઞા કરી એટલે પ્રદીપભાઈની સાથે અમે સંતો કોર્ટમાં ગયેલા. આમ તો ભગવાનને પ્રાર્થના કરીએ કોઈને ભગવાન ના બતાવે, આ રસ્તો હારો જ નથી, પણ અમે કોર્ટમાં જવું પડ્યું. કેમ કે જવું પડે ને દિલીપભાઈ, ક્યારેક ભગવાન માટે ના જવું પડે. આ તો ભગવાન જ્યાં આજ્ઞા કરે ત્યાં ગમે ત્યાં લઈ જાય આપણને, કંઈક નક્કી નહીં આમનું ક્યાં લઈ જાય. પણ અમે કોર્ટમાં ગયા, પ્રદીપભાઈ બારોટ વગેરે ભક્તો હતા, સારા વકીલો હતા, કોઈની ધારણા નહોતી, પણ હું કહેવાય એ માગું છું, એક મહારાજ અને એક મહારાજની આજ્ઞા પાળનારા એવા એકાંતિક સત્પુરુષ, એના પ્રતાપે ગુણાત્યાનંદ સ્વામી વાતોમાં કહે, આકાશમાં સ્વામી કે ડુંગર જેવા દુઃખ તોળાતા હોય તો પણ ભગવાન અને ભગવાનના સંતના સહારે દૂર થઈ જાય છે. ડુંગર જેવા દુઃખ પણ ભગવાન અને ભગવાનના સંતને આશ્રય કરીને નાશ પામે છે. એકવાર તો નક્કી થઈ ગયું હતું, બધાને લાગ્યું હતું કે મૂર્તિ પ્રતિષ્ઠા તો આપણે નથી જ કરી શકવાના, પણ ભગવાનની કૃપાથી, ગુરુજીના આશીર્વાદથી ખબર ન પડી શું થયું, પણ બધું કાર્ય નિર્વિઘ્ન પૂરું થઈ ગયું. પણ આપણે કઈ સાકળ પકડી રાખવાની છે બોલો? મૂર્તિરૂપી. અને જો રાજી થઈને તાળીઓ પાડવા મળશું કે આ તો આપણે જીતી ગયા, ફાવી ગયા, આપણે બચી જવાના, તો શું થશે? હા, તાળી પાડવાની નથી આપણે, આપણે રાજી થવાનું નથી, ભગવાનને રાજી કરવાના છે. કેવી સરસ મજાની બધી વાતો છે. વૈષ્ણવ ભક્ત કોણ છે, ભગવાનનો સાચો ભક્ત કોણ છે? ભગવાનના વેશ ધારણ કરનારા વિશે પણ એ ભાવ ન રાખે, એને જુએ નહીં, પણ હા, સમય સમયની બલિહારી છે. અત્યારે હવે સમય એવો આવ્યો છે, યુગ એવો ચાલી રહ્યો છે, આપણે એવા કોઈ ભક્ત કે એ હોય, ક્યારેક પ્રસંગ થતો હોય ને કોઈ કપડાં પહેરી લીધા, તો આપણે એમાં દ્વેષ ન કરીએ, પણ એ વ્યક્તિમાં બંધાઈએ પણ નહીં. સમજ્યા ને તમે? આપણે બંધાવાનું છે આ પીવડા મહારાજમાં. ભગવાન આપણા પિતાના પણ પિતા છે, ભગવાનના પત્ની રાધિકાજી લક્ષ્મીજી આપણી માતાની પણ માતા છે, ગોપીઓ આપણી બહેનો છે, નંદજી યશોદાની તો વાત શું કરવી. ભગવાનના અવતારના વેશને વૈષ્ણવ ભક્ત ક્યારેય જુએ નહીં, જે જુએ તે મ્લેચ્છ અને પતિત છે. આ ઉપાસકનું રહસ્ય છે, એટલે કે સાચા ભક્તનું રહસ્ય છે.
સાચા ભક્ત આવા હોય અને જગતમાં જે ગુરુ થઈને બેઠા છે અને તે જો મોક્ષના રહસ્યને ન સમજતા હોય તો તે ગુરુ પણ ઘોર અંધારા જેવા અજ્ઞાની છે, કાળો ગોળો. કેવો ગોળો? અંધારું કરનારો પ્રકાશ. આમ તો ઇમ્પોસિબલ છે, પણ આ કળિયુગમાં એવું પણ થશે કંઈક. અને નિયમ ધર્મને પાળતા નહીં હોવાથી અંતે જમપુરીમાં જવાના છે, અને જેવો ગુરુનો મોક્ષ થાય તેવો જ શિષ્યનો પણ થાય છે. સાચા સંત હોય તારવાનું કામ કરે છે ને ખોટા હોય એ મારવાનું કામ કરે છે. આપણા શાસ્ત્રોમાં લખેલી બધી વાત વિવેકથી સમજવાની છે. સાચા સંત મળે, સાચી સેવા કરે તો 100 જન્મને કલ્યાણ થવાનું હોય, આજે ને આજે થાય. સારો મુમુક્ષુ હોય, સાચી શ્રદ્ધા હોય અને આ જન્મે કલ્યાણ થવાનું હોય પણ ખોટા ભટકાઈ જાય તો 100 જન્મે પણ કલ્યાણ ન થાય. આવું થાય છે, ત્યારે નથી થતું. મારે ક્યાં વાત કરવી તમને, જેલમાં બેઠા છે કેટલા કારસ્તાન જેના જાહેર થઈ ગયા છે એવા લોકોની પણ આજે આરતીઓ થાય છે, એવા લોકોને પણ આજે ભગવાન માનનારો લાખો માણસોનો સમાજ છે. બોલો, કળિયુગ છે એટલે બધું જ આમાં દેખાશે. આપણે આ શાસ્ત્રને, મહારાજની મૂર્તિને, મહારાજની મરજી 7-11 પ્રિન્સિપાલ એક સમજી લેશું ને, આટલી વસ્તુ આપણા હૃદયમાં પાકી હશે. અને એક નાની વાત કરું, જુઓ બહુ સરસ વાત. અમેરિકાની સત્ય ઘટના છે, અમેરિકામાં ટેક્સાસમાં ડલાસમાં વર્ષો પહેલાં બનેલી ઘટના. આપણા સંતો ત્યારે હતા. એક સારા સૌરાષ્ટ્રના હરિભક્ત, એના લગ્ન થયા, દીકરી વૈષ્ણવ હતી એટલે ભગવાન કૃષ્ણની ભક્ત હતી. દીકરી પરણી અને ઘરે આવી, આ બાજુ બધા એના સાસરિયા સ્વામિનારાયણ ભગવાનના સત્સંગી. કોઈએ ના ન પાડી, પણ બધા સવારે તિલક કરે, પૂજા કરે, આખા ઘરમાં સ્વામિનારાયણ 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 પ્રભાત્યા થાય. દીકરી ચુસ્ત વૈષ્ણવ, દીકરીને કોઈએ ના ન પાડી હતી, પણ દીકરીને સંકોચ થાય કે આ બધા સ્વામિનારાયણનું ભજન કરે, હું કૃષ્ણનું ભજન કેમ કરું? હવે શનિવાર થાય તો આ લોકો ક્યાં જાય? મંદિરે જાય. મંદિરે પણ કોણ હોય? આને મનમાં થાય કે હું બધાને કહું કે મને વૈષ્ણવ કોઈ ભગવાન કૃષ્ણના મંદિરે લઈ જાઓ, પણ સંકોચ મનમાં હોય એટલે પણ કહી ન શકે. સંસ્કારી દીકરીઓ હોય, સંસ્કારી હોય, જ્યાં જાય ત્યાં એને અનુકૂળ બરાબર થઈ જતી હોય. આ સાચા સંસ્કાર છે. આ દીકરી, આ સત્સંગી સ્ત્રી ભક્ત, એના મનમાં સંકોચ રહ્યા કરે. ભગવાન સ્વામિનારાયણની પૂજા સ્વીકારી ન શકે અને ભગવાન કૃષ્ણને હૃદયથી છોડી ન શકે. ડલાસ મંદિરમાં આજે પણ તમે જાઓ, આ સત્ય ઘટના છે. ડલાસ મંદિરમાં વચ્ચે ઘનશ્યામ મહારાજ છે, આસપાસ રાધાકૃષ્ણજી સીતારામજી એની મૂર્તિઓ છે આસપાસ. મંદિરને 25 વર્ષ થયા. ડલાસ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણે પૂરેલા કેટલા બધા પરચાઓ, એની પુસ્તક લખી શકાય એટલા બધા પરચાઓ છે. આપણા પૂજ્ય બ્રહ્મસ્વરૂપ સ્વામી એમણે સાગર મંથન જેવો ગ્રંથ ત્યાં લખ્યો. રાજકોટ ગુરુકુલના પુરાણી સ્વામી ભક્તિ સ્વામી ત્યાં રહેતા, સ્વામીને ભગવાને કેવી કેવી રીતે દર્શન આપ્યા આ બધી ઘટનાઓ પણ જાણવા જેવી છે. ભગવાન તો પ્રગટ છે. એટલે આ દીકરીને મનમાં દુઃખ થયા કરે, પણ મંદિરમાં જવાનું થાય એટલે એક વાતનો એને આનંદ થાય. કઈ વાતનો? કે સિંહાસનમાં એના ઈષ્ટ ભગવાન કૃષ્ણના દર્શન થાય. એક દિવસ એનો જન્મદિવસ, દીકરી દર્શન કરવા આવે. વિઘ્નેશ હતા અમેરિકાના મંદિરમાં, વિઘ્નેશમાં તો કોઈ ન હોય એટલે વિઘ્નેશમાં એ દીકરી મંદિરમાં દર્શન કરે છે. અને મંદિર એકદમ શાંત, એટલી બધી નીરવ શાંતિ છે. દીકરી રડી પડી, રડતા રડતા એણે વિનંતી કરી કે પ્રભુ, આમાં કોઈનો દોષ નથી, મારો દોષ છે. હું સ્વામિનારાયણ ભગવાનની પૂજા હૃદયથી કરી નથી શકતી અને ભગવાન કૃષ્ણને હૃદયથી છોડી નથી શકતી. તો હે મારા પ્રભુ કૃષ્ણ, તમે જ મને સમજાવો કે હું તમારી ભક્તિ કરું કે સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ કરું. મારા ઘરમાં પરિવારમાં હું વારંવાર સાંભળું છું, સ્વામિનારાયણ ભગવાન સર્વોપરિ છે. તમે મને સમજાવો કે તમે સર્વોપરિ છો કે સ્વામિનારાયણ ભગવાન સર્વોપરિ છે. સાંભળજો આ ઘટના. હા, દીકરી રડે છે, મંદિરમાં એકલી છે, ભગવાનને હૃદયથી વિનંતી કરે છે. ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિમાંથી તેજ પ્રગટ થયું,
તેજમાંથી ભગવાન શ્રી કૃષ્ણ રાધિકાએ સહિત પ્રગટ થયા. બાજુમાં ઘનશ્યામ મહારાજની મૂર્તિ, મૂર્તિમાં લીન થઈ ગયા. આવા પ્રત્યક્ષ દર્શન ખુલ્લી આંખે એક સ્ત્રી ભક્તને અમેરિકાની ધરતી પર હમણાં થયા, થોડા સમય પહેલા. બોલો, સમાધાન કોણે કર્યું? ભગવાને કર્યું. ભગવાનની મૂર્તિને જેણે પકડી, અથવા ભગવાનની મૂર્તિની મરજી એટલે આજ્ઞા એને જેણે પકડી. આ આજ્ઞા અને ઉપાસના રૂપી સાંકળ એવી છે, ક્યારે ડૂબવા દેતી નથી. બાકી બધી સાંકળ કેવી છે? પેલા સરદારજીએ સાંકળ પકડી હતી ને દોરડાઓ, એક વાર તો માટે આ કળિયુગ છે, ખોટા ગુરુઓ, ખોટા રાજાઓ એની કોઈ ખોટ નથી, પણ જો કોઈ ખોટા મળશે ને તો એ તો જંપુરીમાં જશે ને કેટલાને જંપુરીમાં નાખશે. કેમ જે જેવું ઝાડ હોય તેવા જ ફળ આવે, જ્ઞાની પુરુષો તો મનમાં આવું જાણે છે. માટે ખોટા હોય એના સંગે ક્યારેય સાચી પ્રાપ્તિ થતી નથી. જગતમાં ભગવાન સિવાયના અન્ય વિષયોથી આખું બ્રહ્માંડ ભર્યું છે. કેટલાક વિષય આંખથી દેખાય છે, કેટલાક કાનથી સંભળાય છે, સ્વપ્નમાં પણ કેટલાક નવા વિષય દેખાય છે, પણ જે ભગવાનના પ્રવીણ ભક્ત હોય તે વિષયને સર્પ અને સિંહ જેવા જાણે છે. બોલો, વૈષ્ણવ ભક્તો માટે ભગવાન સ્વામીએ કેવી સરસ વાત કરી. વૈષ્ણવમાં એક બહુ પવિત્ર શબ્દ છે જેનું નામ છે બ્રહ્મ સંબંધ. તમે કદાચ નામ સાંભળ્યું હોય તો. આપણા સત્સંગમાં જેમ અતિ પવિત્ર શબ્દ છે એકાંતિકપણું, અક્ષરધામમાંથી મહારાજ આ શબ્દ લાવ્યા છે, એમ વૈષ્ણવોની પરંપરામાં એક શબ્દ છે જેને ખૂબ મહિમાવંત ગણવામાં આવે છે. કયો શબ્દ? બ્રહ્મ સંબંધ. દીક્ષા લેવી, ભગવદ આશ્રિત બનવું, એને વૈષ્ણવ બ્રહ્મ સંબંધ કહે છે. શ્રીજી મહારાજ બ્રહ્મ સંબંધની વ્યાખ્યા કરે છે. આ વાત આપણને, તમામ વૈષ્ણવ ભક્તોને, બધાને કામની છે. આપણે આવતીકાલે શ્રવણ કરીશું. બધા ભક્તોને ફરીવાર જણાવવાનું કે પૂજ્યપાદ ગુરુજી આવતીકાલે સવારે અમેરિકા પધારી રહ્યા છે. નેવાર્ક એરપોર્ટ ઉપર લોયાધામ પરિવારના બધા ભક્તો પધારજો. આવતીકાલે સવારે 7:30 વાગે અથવા એના કરતાં પહેલાં અમે સંતો, સ્વયંસેવકો બધા 7 વાગે પહોંચવાના છીએ, એટલે તમે બધા ભક્તો પણ વહેલા આવવા ટ્રાય કરજો. બોલો, ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.